એન્ફોર્સેબલ બાય લો મીન્સ કાયદા દ્વારા તેનો અમલ થવો જરૂરી છે. આના માટે સમ એલિમેન્ટ્સ આર ધેર. ફર્સ્ટ, કન્સિડરેશન મીન્સ અવેજ should be there. Next, competent persons. Competent person means સમંત પક્ષકારો. નેક્સ્ટ, લીગલ ઓબ્જેક્ટ કાયદેસરનો હેતુ. ધેન ફ્રી કન્સેન્ટ મીન્સ મુક્ત સંમતિ. એન્ડ લીગલ પ્રોસિજર કાયદેસરની પ્રક્રિયા. ઇન લીગલ પ્રોસિજર રજિસ્ટ્રેશન શુડ બી ધેર એન્ડ ઇટ શુડ બી રિટન લેખિત હોવો જોઈએ. નાવ કોન્ટ્રાક્ટ which is based on main 2 points, offer and acceptance. Offer means દરખાસ્ત, acceptance means સ્વીકાર. ઓફર એ બે રીતે થઈ શકે, વ્યક્ત અને અવ્યક્ત મીન્સ એક્સપ્રેસ એન્ડ ઇમ્પ્લાઇડ કોન્ટ્રાક્ટ. એક્સપ્રેસ બાય ઓરલ એન્ડ રિટન મીન્સ મૌખિક અને લેખિત રીતે ઓફર થઈ શકે. અને બીજી ઇમ્પ્લાઇડ મીન્સ અવ્યક્ત કે ગર્ભિત રીતે, મતલબ કે વર્તણૂક દ્વારા. જસ્ટ ફોર એક્ઝામ્પલ, બાય એએમટીએસ બસ. એમટીએસ બસ ઇઝ ઓફર યુ. તમે આ પબ્લિક બસમાં તમે જ્યારે બેસો then you have accept that offer, we can able to say. Now definition of contract. કરારની વ્યાખ્યા. ઓફર પ્લસ એક્સેપ્ટન્સ is equal to agreement, and in that plus enforcement by law, then it will be the legal contract. In short, we can able to say દરખાસ્ત પ્લસ સ્વીકાર બરાબર સમજૂતી પ્લસ કાયદેસર ફરજ પાલન કરવામાં આવે તો કાયદેસર કરાર એ ઉત્પન્ન થાય છે. અહીંયા વી વિલ સે વન કેસ લો, બેલ્ફોર વર્સસ બેલ્ફોરનો કેસ લો. અહીં પત્નીને ઘરખર્ચ માટે અમુક રકમ મીન્સ 300 પાઉન્ડ આપવાનું વચન આપવામાં આવે છે. એ દરખાસ્ત નથી, કારણ કે આમાં બંને વચ્ચે કાયદેસર સંબંધ બાંધવાનો ઈરાદો નથી. જે સમજૂતી એગ્રીમેન્ટમાં પક્ષકારોનો ઈરાદો ઉદ્દેશ કાયદેસર જવાબદારી ઊભી કરવાનો હોય તેને કરાર કહેવામાં આવે છે. તેથી આપણે એવું કહી શકીએ કે બધી સમજૂતીઓ કરાર નથી, પરંતુ બધા કરાર સમજૂતીઓ છે. અને આપણે બીજા શબ્દોમાં કહીએ તો આ કેસમાં આપણે એવું કહી શકીએ કે ઇફ ધ પર્સન વિલ ગીવ ધ ઇન્વિટેશન ટુ હિઝ બોય ઓર ગર્લફ્રેન્ડ ફોર લંચ ઓર ડિનર, ઇટ ઇઝ નોટ અ લીગલ ઓફર. કારણ કે કાયદાની દ્રષ્ટિએ દરખાસ્ત નથી. અહીં કાયદેસરના સંબંધો ઉપસ્થિત કરવાનો ઈરાદો નથી. અહીં સમજૂતી એગ્રીમેન્ટ એ બે પ્રકારની છે. સામાજિક હોય સોશિયલ, એન્ડ નેક્સ્ટ કાયદેસરની ફરજો ઊભી કરે તેવી હોઈ શકે. જે સમજૂતીનો ઉદ્દેશ કાયદેસર સંબંધ બાંધવાનો હોય કે કાયદેસર જવાબદારી ઊભી કરવાનો છે તેવી જ સમજૂતીઓને કરાર કહેવાય. અહીં બીજું એક સેન્ટેન્સ છે. વન સેન્ટેન્સ ઇઝ ધેર, ઓલ ઇલીગલ કોન્ટ્રાક્ટ્સ આર વોઇડ બટ ઓલ વોઇડ કોન્ટ્રાક્ટ્સ આર નોટ ઇલીગલ. એટલે કે બધા જ ગેરકાયદેસર કરાર એ રદબાતલ હોઈ શકે છે, પરંતુ બધા રદબાતલ કરાર એ ગેરકાયદેસર હોતા નથી. એમાં આવું આપણે કહી શકીએ, સગીર સાથેનો કરાર એ રદબાતલ છે પરંતુ ગેરકાયદેસર નથી. મીન્સ અ કોન્ટ્રાક્ટ વિથ માઇનોર ઇઝ વોઇડ બટ નોટ ઇલીગલ. Now we can able to say that when the contract will be voidable contract. So if the contract has been done by fraud means દગો કે કપટ, મિસરિપ્રેઝન્ટેશન એટલે કે ગેરરજૂઆત, એન્ડ મિસ્ટેક. મિસ્ટેક મીન્સ ભૂલ
it will be two types of mistake of law એટલે કે કાયદાની ભૂલ and mistake of fact means હકીકતની ભૂલ. તો આવા સંજોગોમાં that contract will be violable contract. Now for main contract when will be completed, તો આપણે એવું કહી શકીએ કે કરાર એ સંપૂર્ણ કરાર કરવા માટે એના માટેના આવશ્યક તત્વો છે. આ આવશ્યક તત્વો જો પૂરા થાય તો જ આપણે એવું કહી શકીએ કે એ કરાર એ કમ્પ્લીટ કોન્ટ્રાક્ટ છે. તો એના કરારના આવશ્યક તત્વો એલિમેન્ટ્સ ઓફ કોન્ટ્રાક્ટ વિચ આર એઝ બિલો. ફર્સ્ટ ઓફર મીન્સ પ્રપોઝલ. સેકન્ડ એક્સેપ્ટન્સ. નેક્સ્ટ લીગલ રિલેશનશિપ. નેક્સ્ટ કેપેસિટી ઓફ પાર્ટીઝ મતલબ સમર્થ પક્ષકારો. કન્સિડરેશન એટલે કે અવેજ. ફ્રી કન્સેન્ટ મીન્સ મુક્ત સંમતિ. લીગલ ઓબ્જેક્ટ કાયદેસરનો હેતુ. લીગલ ફોર્માલિટીઝ ઇન ધેટ written and registration should be there, and last one stamp should be there. All the contracts whenever it will be done that type of at that time stamp should be there. Now we can say the difference between agreement and contract. First point is based on which. So agreement is depend on social relationship and contract it depends on financial and professional matters. Second point purpose uddesh hetu. In agreement not to create obligation and get performance in every circumstances, and in contract to create legal obligation and to enforce it. Next point in that difference consideration अवेज. In agreement, absence of consideration in terms of money, and in contract, financial consideration is there. Adequacy of consideration not required means એવું નથી કે અવેજ એ સંપૂર્ણ હોવો જોઈએ. Next point comparison. All agreements are not contract, but in contract all contracts are agreement. Next point enforceable by law. In case of breach by a party it cannot be enforced by law, and in contract it can be enforced by law in case of breach by a party to the contract. And last point for that damages means nuksan vartar at the time of breach of contract. In agreement suit for damages cannot be made in case of breach, and in contract in case of breach damages can be claimed. Now in contract there will be main kinds of contract. First void contract means રદ બાતલ કરાર. It means such contract are not enforceable by law, which we can say void contract. Second voidable contract means રદ બાતલ થવાપાત્ર કરાર અથવા વર્જનીય કરાર. It means as per the desire of the party they may file the suit for validity of the contract, and court declared such a contract as a voidable. Particularly the consent of the party is not free. Next valid contract means કાયદેસર માન્ય કરાર. Valid contract which is defined in under section 2H of the Contract Act, which explain an agreement enforceable by law is a valid contract.
What is meaning of the agreement? Agreement means mutual understanding of both the parties. Now, kinds of agreement. There are two types of the agreement, which is known as social and domestic agreement and legal agreement. Social agreement, it means which are only depends on moral obligations. It means a parties of the contract may perform the contract or may not perform the contract. For example, A invite B, his girlfriend, for a coffee. B accept this invitation, but she should not fulfill his promise. Can A have legal right to file a case against B for the recovery of expenses or compensation? Reply: no, because it is not a legal contract. Legal contract or a valid contract means whenever the parties of a contract interested to establish legal relationship between each other, which are known as legal contract. Just for example, we can say A appoint B for an accountant of his firm with rupees 15,000 salary per month. After the completion, B demanded salary. A refused to pay salary. Can B have a legal remedy for recovery of his salary? Reply: yes, because it is legal contract. B file a case against A and recover his salary. Now, after elements of contract, one by one in detail, we will discuss. In that, first element is proposal or offer, means darkhast. Now, in that, એક ક્વેશ્ચન એ રીતે પૂછાઈ શકે. Define proposal and what are the essential elements of it. When does it create a legal liabilities? Or as a short note, they will ask revocation of a proposal. Now we will discuss. In section 2A of the Indian Contract Act defines a proposal when one person signifies to another his willingness to do or abstain from doing anything with a view to obtaining the assent of that offer of that other to such act or abstinence, he is said to make a proposal. Here, the person making the offer is called as offerer or proposer, and the person to whom the proposal is made is called as offeree or proposee. Now, ingredients for a proposal. દરખાસ્તના આવશ્યક તત્વો. Proposal is an expression of one's desire to do or not to do something. Expression means ઈચ્છા, મરજી. It must be made or addressed to another person, and the object must be to obtain the consent of another for such act or abstinence means સંમતિ મેળવવાનો હેતુ. A proposal under Contract Act must be one which is capable of resulting into a contract. It must be a legal and valid proposal. Now, rules or conditions of a legal and valid proposal
means elements of proposal is as under. First, express or implied proposal, which we have discussed before, means દરખાસ્ત એ વ્યક્ત કે ગર્ભિત બંને રીતે થઈ શકે. વ્યક્ત મીન્સ ઓરલ ઓર રિટન, એન્ડ ઇમ્પ્લાઇડ મીન્સ ઇનડિરેક્ટલી વર્તણૂક દ્વારા. નેક્સ્ટ, ક્રિએટિંગ લીગલ રિલેશનશીપ એટલે કે કાયદેસર રિલેશનશીપ સંબંધો ઊભા થવા એ જરૂરી છે. નેક્સ્ટ, it should be certain, definite and not vague. Vague means uncertain, અસ્પષ્ટ. means દરખાસ્ત એ અનસર્ટેન ન હોવી જોઈએ, અસ્પષ્ટ ન હોવી જોઈએ. it should be certain and definite. next, intention to obtain assent means સંમતિ મેળવવાનો ઈરાદો હોવો જોઈએ. પોઝિટિવ ઓર નેગેટિવ એક્ટ, જનરલ ઓર સ્પેસિફિક પ્રપોઝલ, દરખાસ્ત એ જનરલ ઓવરઓલ કે સ્પેસિફિક વ્યક્તિને પણ કરી શકાય. નેક્સ્ટ, કન્ડિશનલ પ્રપોઝલ મસ્ટ બી ડેફિનેટ. કોમ્યુનિકેશન ઓફ પ્રપોઝલ મીન્સ જે દરખાસ્ત છે, ઓફર છે, એનું કોમ્યુનિકેશન સંવહન થવું જરૂરી છે. સંવહન મીન્સ એક વ્યક્તિ ઓફર મૂકી નેક્સ્ટ પર્સનને એનો મેસેજ એ મળવો જરૂરી છે. આના માટે એક કેસ લો છે લાલમેન વર્સસ ગૌરીદત્તનો. તો એની વિગત એવી છે કે લાલમેન ગૌરીદત્તમાં એનો ભત્રીજો ખોવાઈ ગયો અને એ ખોવાયા પછી એણે સામેના વ્યક્તિને કીધું કે મારા ભત્રીજાને શોધી લાવો. એનો વર્કર શોધવા ગયો, પણ એને ગયા પછી એણે એવી ઓફર મૂકી કે જે મારા ભત્રીજાને શોધી લાવશે એને 500 રૂપિયા આપવામાં આવશે. પણ જ્યારે એને શોધીને લઈ આવ્યો પણ એને આ કોમ્યુનિકેશનની ખબર ન હતી, એનો મેસેજ સંવહન થયેલો ન હતો. તો એણે પછી એના માટે શૂટ કર્યું કે મને ઇનામ મળવું જોઈએ. તો કોર્ટ હેઝ ડિક્લેર that he is not entitled for this reward because he is not knowing regarding this message. Now these are the elements of proposal. Now we can see the revocation of proposal or modes of revocation of a proposal. દરખાસ્ત કેવી રીતે રદ થઈ શકે? તો આ દરખાસ્ત નીચેના મુદ્દાના આધારે છે. ફર્સ્ટ, બાય પ્રપોઝર, દરખાસ્ત કરનાર વ્યક્તિ દ્વારા જ એને રદ કરી શકાય. બાય લેપ્સ ઓફ ટાઈમ, એની સમય લિમિટ, સમય મર્યાદા પૂરી થવાના કારણે આ દરખાસ્ત એ રદ થાય છે. બાય નન ફૂલફિલમેન્ટ ઓફ આ કન્ડિશન, દરખાસ્ત મૂકનાર વ્યક્તિની જે કન્ડિશન બતાવેલી હોય એ કન્ડિશન પૂરી ન થવાના કારણે આ દરખાસ્ત રદ થાય છે. બાય ડેથ ઓફ ઇન્સેનિટી ઓર પ્રપોઝર, એટલે જે વ્યક્તિએ દરખાસ્ત મૂકી છે એના ગાળપણના કારણે કે એના મૃત્યુના કારણે પણ આ દરખાસ્તનો અંત આવે છે. એન્ડ બાય મેકિંગ કાઉન્ટર ઓફર, ઇફ કાઉન્ટર ઓફર ઇઝ મેડ વિથ સમ ચેન્જ, ઓરિજિનલ ઓફર ઇઝ રિવોક્ડ. મીન્સ જ્યારે કાઉન્ટર ઓફર કરી અને થોડાક ફેરફાર સાથે એ દરખાસ્ત ફરી મૂકવામાં આવે તો એ દરખાસ્ત એ સ્વીકાર નથી થતી, પણ એ રદ બાતલ થાય છે.
કાઉન્ટર ઓફરમાં આપણે એક એક્ઝામ્પલ એવું કહી શકાય કે અજય દેવગન એ એક પોટેટોની લારી લઈ અને વેજીટેબલ માર્કેટમાં છે, ત્યાં કાજોલ એ પોટેટો લેવા માટે આવે છે and he is asking for the price of potato. What is the price of potato? So Ajay Devgan is asking 20 or 40 rupees kg. Now Kajol is telling, are you able to give me at the price of 30 rupees instead of 40? Ajay Devgan is telling, no, sorry. She is going next lorry. Then Rani Mukherjee is coming. She is telling, what is the cost of potato? Ajay Devgan is telling, at the rate of 40 rupees kg. She is buying the potato. After going her, Kajol is coming back and telling, give me 2 kg potato. Now Ajay Devgan is refusing. He is telling, no, at the cost of 50 also I am not able to give you. So now at the time of this refusing, Kajol has no right to force Ajay Devgan because it is a counter offer by Kajol. So Ajay Devgan has no forcible to him to sell that potato to Kajal. We must say it is the ગુજરાતીમાં we can able to say વળતી દરખાસ્તના કારણે મૂળ દરખાસ્ત એ રદ થાય છે. જ્યારે દરખાસ્ત સ્વીકારનાર વ્યક્તિ કોઈ ફેરફાર સાથે દરખાસ્ત સ્વીકારે ત્યારે વાસ્તવમાં તે મૂળ દરખાસ્તનો સ્વીકાર નથી પણ વળતી દરખાસ્ત છે એમ કહેવાય. આમ કરવાથી મૂળ દરખાસ્ત એ રદ થાય છે. Now we can understand the words of invitation to an offer. મતલબ ઓફરનું આમંત્રણ. હવે આપણે એવું કહી શકીએ કે invitation to offer means price list, timetable of railway, bus or AMTS, showcase item. તો જ્યારે કોઈ શોકેસમાં કોઈ આઇટમ મૂકેલી હોય વિથ ધ પ્રાઇઝ ઓફ ધેટ, અથવા એક પ્રાઇઝ લિસ્ટ હોય કે રેલવેનું ટાઈમ ટેબલ હોય, તો એ ઓફર નથી. ઇટ ઇઝ ઓનલી એન્ડ ઓનલી ઇન્વિટેશન ટુ એન ઓફર છે, દરખાસ્ત માટેનું ઓનલી આમંત્રણ. એ જ રીતે આપણે એવું કહી શકીએ કે કેટલોગ એન્ડ પ્રાઇઝ લિસ્ટ, ટેન્ડર કે ભાવપત્રક પણ એ દરખાસ્ત નથી. નેક્સ્ટ, declaration of intention. Auction is not offer, मतलब auction sale, only it is an offer. Tenders, application for taking insurance is not an offer. જ્યારે આપણે ઇન્સ્યોરન્સ લેવા માટેનું ફક્ત એપ્લિકેશન ફોર્મ લઈએ, તે ફોર્મ લેવાથી આપણે એ ઓફર કરી કે ઇન્સ્યોરન્સ કંપની એ ઓફર કરે છે એવું નહીં કહી શકાય, પણ એ ફક્ત ઓફર માટેનું ઇન્વિટેશન છે. પણ જ્યારે વ્યક્તિ એ એપ્લિકેશન ભર્યા પછી એનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ ભરે ઇન્સ્યોરન્સ કંપનીમાં, ત્યારે એ ઓફર મૂકી ને એનું એક્સેપ્ટન્સ થયું એવું આપણે કહી શકીએ. આના માટે એક કેસ લો છે, હાર્વે વર્સસ ફેસીનો કેસ લો. એ એક પેનનો કેસ લો છે, ધેટ યુ કેન એબલ ટુ રીડ ફ્રોમ ધ બુક ઓલ્સો. હવે આપણે એવું કહી શકીએ કે ઓફર મતલબ દરખાસ્ત, પ્રપોઝલ એ સ્વૈચ્છિક છે. એ કોઈ પણ વ્યક્તિ પર ફોર્સેબલી લાદી ન શકાય. અને આ દરખાસ્ત માટેના મેઇન 3 પિલર્સ છે. એ 3 પિલરમાંથી જો એક પણ પિલર તૂટી જાય
તો એ દરખાસ્તને પ્રોપર ગણી શકાય નહીં. આ 3 પિલરમાં ફર્સ્ટ છે ઇન્ટેન્શન. તો ઈરાદો, વ્યક્તિનો ઈરાદો એ ખાસ અગત્યનું છે. ઈરાદો હોવો જરૂરી છે. સેકન્ડ પોઈન્ટ ઇન્વિટેશન, આમંત્રણ હોવું જોઈએ. અને થર્ડ લીગલ રિલેશનશિપ, કાયદેસરનો સંબંધ. જો આ 3 પિલર્સ એ પૂરા થાય તો જ એ દરખાસ્ત પૂરી છે, પ્રપોઝલ ઓફર કરવામાં આવ્યું છે એવું આપણે કહી શકીએ. તો દરખાસ્ત એટલે કાયદેસરની સંમતિ મેળવવાના ઈરાદાથી એ દરખાસ્ત થયેલી હોવી જોઈએ. બીજું, જવાબ મેળવવાના ઈરાદા સાથેનું આમંત્રણ હોવું જોઈએ. જો તમારો ઈરાદો એ જવાબ મેળવવાનો ન હોય તો એ ઈરાદા સાથેનું આમંત્રણ આપણે કહી શકતા નથી. અને થર્ડ છે કાયદેસરનો સંબંધિત ઉપસ્થિત થવો જોઈએ. ઉપરોક્ત 3 પિલર પર દરખાસ્ત એ ઊભી થયેલ છે. જો તેમાંથી એક પણ તત્વ પિલર તૂટી પડે તો દરખાસ્ત કાયદેસર ગણાય નહીં. Now we will learn about the next elements of contract. It is main second pillar of contract, that is acceptance, means સ્વીકાર. What is the meaning of acceptance? As the Contract Act, Section 2B of the Indian Contract Act, acceptance means when the person to whom the proposal is made signifies his assent thereto, the proposal is said to be accepted.